આઉટલુક 2026માં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને હવે બસ આપણે ગણતરીના દિવસો રહી ગયા છે કે આપણે નવા વર્ષમાં એન્ટર કરીશું અને નવા વર્ષમાં કઈ રીતના આપણે હવે ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી વાપરવાની છે એના પર હવે આપણે એક સિરીઝ કરીશું ટુવર્ડ્સ ટિલ ધ યર એન્ડ અને બિગિનિંગ ઓફ ધ યરમાં પણ ફર્સ્ટ આજના એપિસોડમાં મારી સાથે જોડાઈ રહ્યા છે આઈસીઆઈ સિક્યોરિટીઝના ધર્મેશ શાહ. અને ધર્મેશભાઈ, ઘણું સ્વાગત છે તમારું. અને હવે યર એન્ડ આવી ગયું છે, સેલિબ્રેશન તો છે પણ સાથે સાથે આપણે પછી નેક્સ્ટ યરની તૈયારી પણ કરવાની છે. એટલે અને આઈ વોઝ રીડિંગ યોર રિપોર્ટ. ઇટ ઇઝ સો વેલ રિટન રિપોર્ટ ધર્મેશભાઈ. અને તમે જે ત્રણ બેઝિક્સ અહીંયા તમે ડિવાઈડ કર્યું છે, તમારી જે તમે વાપર્યું છે તમારું રિસર્ચ, ક્લાસિકલ, સ્ટેટિસ્ટિકલ અને ગ્લોબલ મેક્રોસ પર આખો ડિવાઇડેડ છે તમારો એક્સપ્લેનેશન. તો શરૂઆત કરીએ ક્લાસિકલ, એટલે કે કઈ રીતના નિફ્ટી ઇન્ડાઇસીસનું બિહેવિયર થઈ શકે છે. અને એમાં તમે ઇન્ટરેસ્ટિંગ આપ્યું છે કે નિફ્ટી ઓફકોર્સ ધ નેક્સ્ટ યર એટલે કે 2026માં 30,000 અને 2030માં 50,000 સુધી જઈ શકીએ છીએ. કયા બેઝિસ પર તમે આ ટ્રેન્ડ કાઢ્યો છે? ગુડ આફ્ટરનૂન પ્રીતિ. યસ, ડેફિનેટલી 2025 ઘણું વોલેટાઇલ હતું માર્કેટ. જે હિસાબથી રિપોર્ટ બનાવ્યો છે લાગે છે કે 2026 શુડ બી મચ બેટર દેન 2025. સો યસ, આઈ થિંક સો ધ વે ધ માર્કેટનું જે તેને સ્ટ્રક્ચર છે, આઈ થિંક સો વી બિલીવ, આઈ થિંક સો ધ 50,000ની પહેલા વાત કરી કે આઈ થિંક સો અમને લાગે છે કે આ ડિકેડ બિલોંગ્સ ટુ ઇન્ડિયા. સો ધીસ ડિકેડ બિલોંગ્સ ટુ ઇન્ડિયા. સો યસ, ડેફિનેટલી આઈ થિંક સો inside this decade structural bull market corrections part and partial છે. પણ તમે અગર શેરબજારની હિસ્ટ્રી જોશો સિન્સ 1980 આઈ થિંક સો, તો એક બહુ સરસ ડેટા બહાર આવ્યો છે કે જેમાં કહે છે કે હર એક દસકામાં, એટલે ઓલવેઝ ઇન એવરી 10 years માર્કેટ હેઝ મિનિમમ given 3 to 4x returns irrespective of whichever government policies reforms કાંઈ બી હોય કે જેટલી બી વોલેટિલિટી આવે. but the end of the 10th year, always market gives 3 to 4x returns. So basis on those, I think so, if you look in the current context, I think so 2020 નું આપણું closing હતું કે 13,000-14,000 ની આસપાસ. We believe, I think so minimum 3x to 4x અગર રિટર્ન માર્કેટ આપે છે, looking at કે history repeat itself, જેમ કે આપણે ટેકનિકલ્સમાં ઓલવેઝ કહીએ છીએ કે ક્યાંક ને ક્યાંક હિસ્ટ્રી રિપીટ કરે, બટ ઇન અધર રેમ્સ. તો ક્યાંક ને ક્યાંક એના બી લાગે છે કે મે બી આઈ થિંક સો વી મે સી સમ બીટ ઓફ અ વોલેટિલિટી, જેમ કે આપણે જોયું 2025માં. પણ ઇવેન્ચ્યુઅલી અમને લાગે છે કે બાય 2030 માર્કેટ શુડ મિનિમમ 3x to 4x return, which comes to a psychological number of 50,000. So based on the historical data, looking at the way that things have behaved in the history, हमने लागे છે કે going forward, yes, definitely volatility હશે, ઉપર નીચે ઘણું થશે. જેમ કે આ વર્ષ આપણે ઘણા બધા ન્યૂઝ ફ્લો જોયા, એવું હોઈ શકે 2026, 27, 28માં બી આપણે જોઈ શકીએ છીએ. પણ આ વોલેટિલિટીમાંથી ડરવું નહીં, કારણ કે હિસ્ટ્રી કહે છે કે જેને બી આ વોલેટિલિટીમાં બાય કર્યું છે, they have been very fruitful in terms of returns going forward. So yes, 50,000 is just purely based on the historical data. Apart from that, again 30,000 ની જ્યારે આપણે વાત કરીએ તો સ્ટ્રક્ચરલ બુલ માર્કેટમાં તમે જોશો તો 15 થી 17% કરેક્શન્સ નોર્મલ કરેક્શન છે. જે મેં મારા રિપોર્ટમાં બી બતાવ્યું છે, 2006 થી તમે અત્યાર સુધીમાં જો there have been 7 to 8 instances જ્યાં 17 to 18% corrections આવી છે. And post such corrections generally starts from 13 to 18 months. અત્યારના આપણે ઓલરેડી 15 મહિના થઈ ચૂક્યા છે, તો ટાઈમ વાઇઝ ઓલ્સો વી આર નિયર સમ બિટ ઓફ અ મેચ્યોરિટી. પ્રાઇસ વાઇઝ વી આર ડન વિથ 17% ઓફ ધ કરેક્શન from the top of 26,000 to 21,700. Maybe some bit of a એકાદ બે મહિના પ્લસ માઇનસ એના કોન્સોલિડેટ બજાર થઈ શકે છે. but eventually after making a correction of 17%, market has a tendency to make a new high. And a minimum return જે આવે છે નીચેથી બોટમથી, એ આવે છે મિનિમમ 40%. અને અગર તમે જોવું છેલ્લા 4 ઇન્સ્ટન્સીસ મેં મારા રિપોર્ટમાં બતાવ્યું છે જ્યાં કપ એન્ડ હેન્ડલ ટાઈપ બ્રેકઆઉટ આવ્યું છે. અને જ્યારે બી કપ એન્ડ હેન્ડલ બ્રેકઆઉટ આવ્યું છે ત્યારે મિનિમમ ટાર્ગેટ આવે છે 40%ની આસપાસ. તો એ અગર હું કેલ્ક્યુલેશન્સમાં મૂકું છું 21,800, તો એ ક્યાંક ને ક્યાંક આવે છે તમારું 30,000ની આસપાસ. તો બેઝિસ ઓન ધીસ હિસ્ટોરિકલ ડેટા and the structural bull market which we believe is going on should be looked as a buying opportunity. So 30,000 is something I target for the year 2026. And in long term ની વાત કરીએ તો definitely 50,000
yes, definitely we will enjoy that party also. But in the near term, I think so. We believe, I think so. Things looks much better. Maybe I think so. In the short term, આપણે જોઈ રહ્યા છે બજાર ઘણું volatile છે. એક consolidation માં થઈ રહ્યું છે 25,600 થી 23,26,300 ની વચ્ચે. But eventually અમને લાગે 2026 will be much better than 2025. જી આઈ હોપ સો ધર્મેશભાઈ બિકોઝ આ વર્ષ તો આપણે ઘણું બધું ઉપર નીચે જોયું છે, વધારે નીચે જોયું છે, રાઈટ? અને નાવ પીપલ આર લુકિંગ ફોરવર્ડ કે 2026 એક બેટર થાય ઇક્વિટીઝ માટે. પણ તમે નિફ્ટી બેંકમાં 67,000ના લક્ષ્યાંક પ્રોજેક્ટ કર્યા છે, નિફ્ટી મિડ કેપમાં 75,000 અને નિફ્ટી સ્મોલ કેપ 21,200. હવે અહીંયાથી ઓફકોર્સ અહીંયા આપણે ઉપર જ જઈ રહ્યા છીએ, પણ એમાં સેક્ટર રોટેશન પણ થશે અને અત્યારનું જે સેક્ટર રોટેશન છે ક્વાઇટ ક્વિક થઈ રહ્યું છે, રાઈટ? કઈ રીતના તમે કયા સેક્ટર્સનો રોલ પ્લે આઉટ થતા જોઈ રહ્યા છો આ આખા નેક્સ્ટ હાઈઝ માટે? સો ડેફિનેટલી જ્યારે અમે રિપોર્ટ બનાવ્યો ત્યારે અમારું પોતાનું ઇનહાઉસ એક યુનિવર્સ છે પ્રીતિ, જ્યાં અમારે 720 સ્ટોક્સ છે. એમાંથી અમે બકેટિંગ કરીને 243 સ્ટોક્સ ઉપર આવ્યો. એ 243 માંથી 170 સ્ટોક્સ છે જ્યાં ટ્રેન્ડ રિવર્સલ છે અને 70 સ્ટોક્સ છે જ્યાં આઉટ પરફોર્મન્સ અત્યારે બી કન્ટિન્યુ છે. બેઝિસ ઓન ધોઝ પેરામીટર્સ આઈ થિંક સો ઓન આ ઇનહાઉસ ટેકનિકલ ફિલ્ટર્સ અમે જે ઓલા ઉપર આવ્યા છે કે જેમ કે કન્ક્લુઝન ઉપર આવ્યા. તો એમાં એવું છે કે બેન્કિંગ આઈ થિંક સો ધ વન વિચ ઇઝ લીડિંગ ધ સેક્ટર આઈ થિંક સો ક્લિયરલી આઈ થિંક સો ઇન ટર્મ્સ ઓફ આઉટ પરફોર્મન્સ. એટલે તમે જો છેલ્લા 6 મહિનામાં ઇન રિલેટિવ ટર્મ્સમાં બી બેંક નિફ્ટી હેઝ રિલેટિવલી આઉટ પરફોર્મ નિફ્ટી. ગોઈંગ ફોરવર્ડ અમને લાગે છે બેંક નિફ્ટી શુડ કન્ટિન્યુ ટુ ડુ ગુડ. ધીસ ઇઝ વન સેક્ટર વિચ વી લાઈક. અપાર્ટ ફ્રોમ બેન્કિંગ, કન્ઝમ્પશન. નાઉ કન્ઝમ્પશન અગેન જેમ કે પ્રીતિ જીએસટી 2.0 આવ્યો પછી આપણે જોયું તો કન્ઝમ્પશનમાં એક અલગ જ ડિમાન્ડ ક્રિએટ થઈ છે અને આ ફેસ્ટિવ સિઝન બી ઘણું સ્ટ્રોંગ ગયું છે ને એક્સપેક્ટેશન છે કે 2026 will be much better for consumption. Taking that part into consideration, technically also this company is on the consumption side. ટેકનિકલ સેટઅપ ઘણું સરસ થવા લાગ્યું છે એક્રોસ કન્ઝમ્પશનમાં. તો કન્ઝમ્પશન એક થીમ છે જે અમને નથી લાગે છે કે જે નેક્સ્ટ યર સારી કરી શકે છે. અપાર્ટ ફ્રોમ કન્ઝમ્પશન, કેમિકલ્સ અગેન નાઉ કેમિકલ્સમાં મે બી ધ સેક્ટર એટલું મોટું નથી, પણ જેટલા બી સ્ટોક્સ છે એમાં એક જ લાગે છે કે 2021-22માં જે આપણે તેજી જોઈ એ ક્યાંક ને ક્યાંક હવે એના મેચ્યોર્ડ મતલબ કે કોન્સોલિડેશન થઈ ગયું, સારું કરેક્શન જોયું, તો એનાથી નેક્સ્ટ લેગ ઓફ અપસાઇડમાં કેમિકલ સ્પેસ એઝ હોલ પોઝિટિવ લાગે છે. અપાર્ટ ફ્રોમ કેમિકલ્સ અગેન આઈ થિંક સો capital goods, metals, I think so auto maybe I think so the run up has been too fast, so maybe some bit of a consolidation cannot be ruled out. But IT એક સેક્ટર છે જ્યાં 13% વેટેજ નિફ્ટીમાં બી છે. અગેન ઇન IT I want to repeat, I think so કે અગર તમે મારો રિપોર્ટમાં જોયું હશે તો નિફ્ટી IT versus Nasdaq ratio chart, that is indicating at the bottom. I think so ક્યાંક ને ક્યાંક બોટમને રીટેસ્ટિંગ કરવા રેશિયો ચાર્ટ જઈ રહ્યું છે અને જ્યારે બી એને બોટમને ટ્રેન્ડ લાઇનને રીટેસ્ટિંગ કરી છે next year, it has happened in 2 times, 2009 and 2020. All the time, Nifty IT index has outperformed the Nasdaq. So we believe, I think so, looking at the historical data and looking at the lower band of the channel पर जे ratio chart आयो जे IT index looks more promising and it can be अगर US India trade reform का भी positive outcome आवे छे तो ये भी एक positive तरीके આપણે જોઈ શકીએ છીએ. તો overall I think so IT as a space also look positive. So તમારું banking 33% weighted થઈ ગયું, 13% આગળ તમારું IT થઈ ગયું, 7% metals થઈ ગયું અને ક્યાંક ને ક્યાંક capital goods as a whole sector. તો 55 to 60% of the weightage of the stocks are looking more promising next year. So આ મારી થીમ છે banking, consumption, IT should lead the rally. યસ ધર્મેશભાઈ, તમારો જે રિપોર્ટ હતો મેં વાંચ્યો છે કે નિફ્ટી આઈટી અને જે નેસ્ડેકનું અત્યારનું રિલેટિવ એટ ફેવરેબલ રિસ્ક રિવોર્ડ રેશિયો છે એટલે એ લેવલ્સ પણ આપણે સેટઅપ જે છે આપણે ફેવરેબલ છે. તમે કહ્યું છે ઇક્વિટીઝ વિલ આઉટ પરફોર્મ ગોલ્ડ. હવે અત્યારના આપણે જોયું છે કે ગોલ્ડ ને સિલ્વરમાં આ વર્ષે એક સારું એવું બેલેન્સિંગ કરી નાખ્યું કારણ કે ઇક્વિટીઝે નહીં પરફોર્મ કર્યું. પણ નેક્સ્ટ યરમાં તમે કહો છો કે ઇક્વિટી વિલ આઉટ પરફોર્મ ગોલ્ડ, પણ તમે સાથે મેટલને પણ આપણે વેટેજ આપી રહ્યા છે. કઈ રીતના તમે અહીંયા કયા રેશિયોમાં તમે કામ કરશો હવે? See, definitely, I think so. Gold has surprised all of us, above our expectation. We have been positive, but this was not the target, I think so, which we were expecting. It is much above the target. So yes, definitely gold અમે નથી કહેતા કે ખરાબ છે એનાથી, ગોલ્ડ એનાથી બી સારું જ કરશે આગળ જઈને પણ ઇન ટર્મ્સ ઓફ રિલેટિવ આઉટ પરફોર્મન્સમાં પોસિબલ છે કે એનાથી ઇક્વિટી કેન રિલેટિવલી આઉટ પરફોર્મ ધ ગોલ્ડ. અગર તમે રેશિયો ચાર્ટ ઓફ ઇક્વિટી વર્સિસ ગોલ્ડ જોશો દેટ ઇઝ અગેન એપ્રોચિંગ ટુવર્ડ્સ ધ લોઅર બેન્ડ ઓફ ધ ચેનલ. જ્યારે બી લોઅર બેન્ડ ઓફ ધ ચેનલ પર આવ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક એ ઝોન આગળથી generally equity has relatively outperformed the gold. અને
બીજું છે કે ગોલ્ડ ક્યાંક ને ક્યાંક તમે જો તો ઓવરબોટ કન્ડિશનની તરફ જઈ રહ્યું છે રેશિયો ચાર્ટમાં બી. તો એ બી એક ક્યાંક ને ક્યાંક ઇન્ડિકેશન બતાવે છે કે મે બી આઈ થિંક સો પોસિબિલિટી છે કે ગોલ્ડ થોડું મે બી એટ નિયર ટર્મ વી આર સીઈંગ full on, I think so, buying happening for the gold. But maybe in 2026, we can witness some bit of a profit booking in gold. So, in a fresh gold buy કરવું થોડું risky છે. પણ yes, definitely ઇક્વિટીમાં અગર તમે જો તો risk reward is looking more favorable. At the same time, તમારો જે question હતો metals ઉપર, તો definitely metals as a spaceમાં જેમ કે તમારા શોપ આપણે ઘણીવાર વાત કરી છે કે dollar index is always an inverse correlation with the metals index. So ક્યાંક ને ક્યાંક dollar indexમાં આપણે એક સારી નરમાશ જોઈ રહ્યા છે 98ની નીચે છે 97.8ની આસપાસ. તો અહીંયા લાગે છે અમને કે ડોલર ઇન્ડેક્સ શુડ લુક ફોર ટાર્ગેટ ઓફ અરાઉન્ડ 96 which augurs well for metal as a industry. So અને એમાં બી અગર તમે ઇન્ડિવિજ્યુઅલ ચાર્ટ્સ લાઈક કોપર, એલ્યુમિનિયમ, ઝિંકના જો they looks more promising for the year 2026. So overall I think so metal as a space looks positive for the year 2026. ઓકે, તો મેટલ એઝ અ સ્પેસને આપણે ઓફકોર્સ ઇગ્નોર નહીં કરીએ, પણ ઇક્વિટી વિલ આઉટ પરફોર્મ. ઓફકોર્સ તમે સ્મોલ કેપ પર કહ્યું છે કે સ્ટાર્ટ એક્યુમ્યુલેટિંગ, વોલેટિલિટીથી ઘબરાવ નહીં, તમે નોઇઝ ઓફ કરી કાઢો, સ્ટાર્ટ એક્યુમ્યુલેટિંગ. બ્રોડર માર્કેટ્સ એટલે મિડ કેપમાં પણ કહ્યું છે, પણ વેલ્યુએશન ઓફકોર્સ અહીંયા એક ક્વેશ્ચનેબલ રહ્યા છે. કઈ રીતના તમે જે સેક્ટર્સ આપ્યા છે કે બેન્કિંગ છે કે મેટલ છે કે બીજા બી ઘણા બધા સેક્ટર્સ આપ્યા છે, આ જે બ્રોડર માર્કેટ સ્પેસ છે જે આલ્ફા આપે છે, ક્યાં તમે ત્યાં એરિયાઝ ડિફાઇન કર્યા છે કે તમે નિવેશ કરી શકો અહીંયા? Secretly, અગર તમે મારો ચાર્ટ જોશો તો એમાં ઓલવેઝ મેં બહુ ક્લિયર છે કે ઇગ્નોર ધ નોઇઝ એન્ડ લુક એટ ધ ક્વોલિટી. આઈ થિંક સો ધીસ ઇઝ અ ટાઈમ આઈ થિંક સો જ્યાં આગળ તમે જો કે બહુ ક્રાઉડેડ થઈ ગયું છે, જ્યાં પબ્લિકને હવે સ્મોલ કેપથી કંઈ મતલબ લેવું નથી એના. કારણ કે સ્ક્રીન પર એ જ બતાવે છે કે એવરી ડે યુ સી ધ ન્યૂ પ્રાઇસ કમિંગ લો, ન્યૂ લોસ કમિંગ ઇન ધ સ્ટોક પ્રાઇઝીસ. તો બટ ધીસ ઇઝ ઓલવેઝ અ સચ સિનેરિયોઝ ઓલવેઝ મેક્સ ધ બોટમ ફોર ધ માર્કેટ. તો મને લાગે જે હિસાબથી અત્યારે સીન થઈ રહ્યા છે, જે હિસાબથી સર્કમસ્ટન્સીસ થઈ રહ્યા છે, ઇવેન્ટ્સ થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક સ્મોલ કેપ શુડ ગેટ બોટમિંગ આઉટ ઇન ધીસ કરંટ leg. અને એનાથી પોસિબલ છે મે બી 1 or 2 month plus minus we can see some bit of a consolidation, but I'm confident કે maybe 2026માં we should see better small cap return compared to 2025. તો એનાથી અમને લાગે છે કે સ્મોલ કેપ શુડ ડુ બેટર. રહી વાત સેક્ટર્સમાં, તો જેમ કે આપણે વાત થઈ હતી બેન્કિંગ હોય કે એનબીએફસીઝ હોય કે ઇવન હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઝ હોય, આઈ થિંક સો ધીઝ આર ધ વન્સ વિચ હેવ સીન અ ગુડ કરેક્શન. તો એનાથી અમને લાગે છે કે જેમ કે કેનફિન હોમ્સ અમારી ટોપ પિક છે એનાથી, એ એક જોઈ શકાય. ઓટો એન્સિલરી એઝ અ સ્પેસ લુક્સ પોઝિટિવ. એમાં અમને લાગે છે કે સીવી સ્પેસ એટલે કે કોમર્શિયલ વ્હીકલ શુડ ડુ બેટર, જે અમારી ટોપિક છે જમના ઓટો. અપાર્ટ ફ્રોમ દેટ જેમ કે કેમિકલ સ્પેસમાં બી અમને એસઆરએફ લાગે છે, જ્યાં R32 ગેસની જે હિસાબથી ડિમાન્ડ છે ને જે હિસાબથી કંપનીએ નવી કેપેક્સ પ્લાન કર્યું છે 30,000 મેટ્રિક ટન્સનું, તો એ બી એક ક્યાંક ને કંઈક એસઆરએફ માટે આગળ જઈને પોઝિટિવ છે. તો ઓવરઓલ આઈ થિંક સો દેર આર લોટ્સ ઓફ દેટ. ધ લાર્જ કેપ્સ વી લાઈક IOC, Indian Oil Corporation, again the biggest beneficiaries of the crude. Bajaj Finserv, I think so the one, અને IT જેમ કે આપણે વાત થઈ કે we are going to be positive, જે અમને લાગે છે કે LTI Mindtree should look good for the year 2026. ઓકે, યસ, તો સેક્ટર્સ તો છે, પણ જે હું તમને ક્વેશ્ચન પૂછવાની હતી કે હવે થોડા સ્ટોક્સ પર બી વાત કરીએ, અને તમે યુ નેમ્ડ ઇટ કે કેનફિન હોમ્સ છે, જમના ઓટો, SRF લિમિટેડ તમે મેન્શન કર્યું છે તમારા રિપોર્ટમાં, IOCL, બજાજ ફિનસર્વ, અને તમે બીજા બે પણ મેન્શન કર્યા છે જે આઉટપરફોર્મ કરી શકે છે, એ છે LTI Mindtree આઈટીમાં અને પિડિલાઇટ. અહીંયા પણ તમે આ બે કાઉન્ટર્સને પણ મેન્શન કર્યા છે. કઈ રીતના તમે LTI Mindtree અને પિડિલાઇટ પર કઈ રીતના વ્યૂ આપી રહ્યા છો? જેમ કે આપણે વાત કરી કન્ઝમ્પશન એઝ અ સ્પેસ લુક્સ પોઝિટિવ. But that particular Pidilite જો તો છેલ્લા 3 વર્ષથી stock has done nothing. It has been more for consolidating, making higher base above 100 week EMA. અમને લાગે છે કે I think so the consumption as a whole space should look positive. જ્યાં Pidilite again should be the beneficiary. જેમ કે last quarter was better અને coming quartersમાં બી જે ગાઈડન્સ આપી છે ક્યાંક ને ક્યાંક ડબલ ડિજિટ ગ્રોથની આપી છે ફંડામેન્ટલી. ટેકનિકલી ઓલ્સો વી બિલીવ આઈ થિંક સો કે with the higher base formation above 100 week EMA and a weekly per higher top higher bottom formation, we look I think so for the year 2026 Pidilite or even Asian Paints. So I think so these are the stocks one should definitely look out from the medium term perspective. Apart from Pidilite, LTI Mindtree, exactly a contracting triangle breakout seems to be forming for LTI Mindtree. Again, the stock has done nothing for last 2 to 3 years. It has been consolidating in this range. We believe I think so for LTI Mindtree we can be look for a target of around 73.70 with a strong support placed at around 55,900.
ઓકે, તો યસ, અહીંયા ઘણા બધા કાઉન્ટર્સ છે જેમાં તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો. જસ્ટ ટુ રીકેપ: બજાજ ફિનસર્વ, IOCL, LTI માઇન્ડટ્રી, પીડીલાઇટ, SRF લિમિટેડ, કેનફિન હોમ્સ અને જમના ઓટો આ એક આઉટ પરફોર્મ કરી શકે છે 2026માં, જેના પર તમારી એક નજર હોવી જોઈએ. તમારા સેક્ટર વાઇઝ જે તમે એક બાયફિકેશન આપ્યું છે એમાં તમે ફાર્મા સેક્ટરને મેન્શન કર્યું છે. ફાર્મા એઝ અ સ્પેસ ઇઝ વાઇડ. તમે એમાં હેલ્થ કેર જોઈ લો, API જોઈ લો, ક્યાં તમને વધારે તમારી નજર રહેશે? બિકોઝ હજી અહીંયા ટેરિફનું આપણને હજી ક્લેરિટી નથી મળી. કઈ રીતના તમે અહીંયા નિવેશ કરશો, કઈ કાઉન્ટર્સ અહીંયા? સિમ્પલી તમે ફાર્મરનું અગર વેટેજ નિફ્ટીમાં જો તો બહુ ઓછું છે, 4-5% છે. બટ યા ડેફિનેટલી આઈ થિંક સો ઇનસાઇડ ધ ફાર્મા અગર સ્પેસ તમે જો તો દેર ઇઝ મોર ઓફ અ સ્ટોક સ્પેસિફિક એક્શન હેપનિંગ. જેમ કે CDMO સ્પેસ છે, જે અમને લાગે છે કે એનાથી સારું કરવું જોઈએ, જેમાં કે તમારો ડીવીસ આવી ગયું, કે લોરસ લેબ આવ્યું, કે ઇવન સિન્જીન ઇન્ટરનેશનલ આવ્યું. ધીસ ઇઝ અ સ્પેસ વિચ વી લાઇક ફ્રોમ ધ ફાર્મા સ્પેસ. લાર્જ કેપ્સમાં વાત કરીએ તો ડેફિનેટલી સન ફાર્મા ઇઝ સમથિંગ વિચ વી લાઇક એટ ધ કરંટ માર્કેટ પ્રાઇસ. અગેન it looks like most of the negative news seems to be getting priced in. પણ એક જ વસ્તુ છે ફાર્મામાં કે ઇટ્સ મોર ઓફ અ ન્યૂઝ સ્પેસિફિક હેપનિંગ. ક્યાંક અગર યુએસટી થ્રુ વિથ ટેરિફ રિલેટેડ કોઈ બી નેગેટિવ ન્યૂઝ આવે તો એને આપણે ગેપ ડાઉન ઓપન જોઈએ. વી વિલ વેઇટ ફોર ધ ક્લેરિટી. આઈ થિંક સો વન્સ વી સી ધ ક્લેરિટી હેપનિંગ ઇન યુએસ ટ્રેડ ટેરિફ વોરમાં સેટલમેન્ટ થાય છે નેગોશિએશન્સ પછી મને લાગે છે કે ફાર્મા સ્પેસ એઝ અ હોલ જોવું જોઈએ. કરન્ટલી આઈ થિંક સો વન શુડ એવોઇડ ફાર્મા સ્પેસ. ફાર્મા આપણે અવોઇડ કરીશું. સાથે જ PSU બેંક્સ, અને અહીંયા PSU બેંક્સની જે આપણે રેલી જોઈ રહ્યા છે, અને આ રેલી ક્વાઇટ કન્ટિન્યુઅસ રહી છે. આપણે જો જોઈએ તો અહીંયા પરફોર્મન્સ મચ બેટર રહ્યું છે. કઈ રીતના તમે અહીંયા કામકાજ કરશો? કયા કાઉન્ટર્સ તમને ગમે અહીંયા? Definitely, PSU Bank as an index Tamil level per jo, there has done nothing for last 2 years. After making a high of 2024, they have entered into correction. Almost the index itself have corrected 35 to 40%. So such corrections આપણે જો કે index is attempting towards the new high. એનાથી લાગે છે કે જેમ કે આપણે તમારા શોમાં ઘણીવાર આપણે વાત કરી કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા રિમેન્સ ટુ બી અ ટોપિક. અગેન સ્ટેટ બેંક, અગેન તમે જો કે the stock has been making higher top, higher bottom formation, long consolidation breakout forming for State Bank. So State Bank is something which we like from the current market price, where we can be looking for a target of around 1050 for State Bank. Apart from State Bank, Canara Bank, Union Bank, and a Bank of Baroda remains to be our top pick inside the PSU banks. ઓકે, તો SBI, કેનરા બેંક, યુનિયન બેંક જેવા કાઉન્ટર્સ પર તમે નજર રાખી શકો છો. ઓઇલ એન્ડ ગેસ, અને અત્યારના બ્રેન્ટના પ્રાઇસીસ એટ ધ લોએસ્ટ છે. ઓઇલ એન્ડ ગેસ પર અને ઓફકોર્સ અહીંયા આપણને ઇકોનોમી વાઇઝ પણ આપણને બેનિફિટ મળે છે બિકોઝ વી આર ધ ઇમ્પોર્ટર્સ. કઈ રીતના તમે અહીંયા કોઈ કાઉન્ટર સ્પેસિફિક કોઈ સ્ટ્રેટેજી ખરી? Yes, definitely. I think so. Oil and gas, अगर તમે index level पर जो तो it has been forming in a higher channel में एक challenge है where it is making higher top, higher bottom formation. Right? What doubt here is whenever such things happen, it is something in the structural bull market. So oil and gas as a space looks positive. Definitely, I think so. જેમ કે આપણે તમે કીધું કે ક્રૂડના ભાવ તૂટ્યા છે તો એનું સૌથી મોટું બેનિફિશિયરી આઈ થિંક સો ઓઇલ માર્કેટિંગ કંપનીઝ હોય છે. અને તમે જો અગર અમારી ટોપ પિક્સમાં તો અમે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન્સ આપ્યું છે એમાં. તો IOC ઇઝ સમથિંગ વિચ વી લાઇક ફ્રોમ ધ કરંટ લેવલ્સ, વે અગેન અમને લાગે છે કે IOCમાં બી તમે જો તો એક સારું કોન્સોલિડેશન થયું છે. મલ્ટી યર બ્રેકઆઉટ પછી એક ટેસ્ટિંગ ઓફ ધ કોન્સોલિડેશન બ્રેકઆઉટ ઇઝ સમથિંગ અ બિગ પોઝિટિવ ફોર IOC. તો મને લાગે છે એનાથી IOC ડેફિનેટલી જોવું જોઈએ. 192નો સ્ટોક ટાર્ગેટ સાથે આપણે ડેફિનેટલી IOCમાં એક જોઈ શકીએ. અપાર્ટ ફ્રોમ IOC, definitely HPCL, BPCL are also buy, but something like Reliance Industries, I think so the one જે મારી ટોપ પિકમાં નથી, પણ ડેફિનેટલી વી રિમેન ટુ બી પોઝિટિવ ફોર રિલાયન્સ, વે અગેન એના બી GRM માર્જિન્સ શુડ બી બેટર ફોર Q3, and we believe technically also the stock has been relatively outperforming even in this current corrective phase. We expect Reliance to head towards 1600 in the near term. So Reliance is something one we also like apart from IOC. તો IOC જેના અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ, એમના રિપોર્ટમાં પણ છે. HPCL, BPCL અને રિલાયન્સ અહીંયા પણ આપણે નજર રાખી શકીએ છીએ. બીજું કેપિટલ ગુડ્સ, અને અહીંયા કેપિટલ ગુડ્સને તમે મેન્શન બી કર્યું સેક્ટર વાઇઝ આપણે જો જોઈએ તો કયા કાઉન્ટર્સ તમને ગમે આ એરિયામાં જો નિવેશ કરવું હોય તો? Capital goods as a space, I think so more dependent on the budget going forward. Government plan કેવી રીતે આપણે શું છે, પણ given a choice, I think so in the capital goods space, definitely L&T remains to be our top pick.
at the current market price. So L&T clearly relatively outperforming. A long consolidation breakout was also witnessed for L&T, retesting those breakout levels towards 3600 અને પાછું આપણે એક higher top higher bottom formation જોયું છે. તો L&T I think so the one which we like among the capital goods space, જે અમને લાગે કે 4500નો ટાર્ગેટ 4500નો ટાર્ગેટ સાથે L&T ડેફિનેટલી જોવું જોઈએ. ઓકે, તો 4500ના ટાર્ગેટ સાથે L&T કેપિટલ ગુડ્સ સેક્ટરમાં તમે નજર રાખી શકો છો. તો અહીંયા ઓફકોર્સ ઘણા બધા તમને આજે પિક્સ મળી ગઈ છે કે જ્યાં તમે નિવેશ કરશો તો 2026માં મેં એક સારા એવા આઉટ પરફોર્મન્સ સાથે આપણો એક પોર્ટફોલિયોને અપ્રિશિએટ આપણે કરી શકીશું. ઓન દેટ નોટ ધર્મેશભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને અમારો આઉટલુક 2026 કિક ઓફ કરવા માટે પણ ઘણો આભાર. અને એ સાથે જ મને આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.